હવે વાત કરીશું અમદાવાદ વિશે। અમદાવાદમાં સાંજ પડતા સતત બીજા દિવસે વરસાદની શરૂઆત થઈ છે। ગઈકાલે પણ સાંજે 5 વાગ્યાની આસપાસ ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ હતી। જો કે ગઈકાલે ખાસ પશ્ચિમ વિસ્તારમાં જ વરસાદ નોંધાયો હતો। આજે હવે ઉત્તર ઝોનમાં વરસાદ નોંધાયો છે। અમદાવાદના એરપોર્ટ વિસ્તાર, સૈજપુર, બોકા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે। સાંજ પડતા જ સતત બીજા દિવસે વરસાદની શરૂઆત અમદાવાદમાં થઈ ચૂકી છે। આ અંગે જાણકારી આપશે સંવાદદાતા કુશાંક સોની ફોન લાઈન પર જોડાઈ ગયા છે। કુશાંક, અમદાવાદમાં હાલ કયા કયા વિસ્તારોમાં વરસાદ? અમદાવાદના બે ઝોનમાં અત્યારે વરસાદ હોવાની માહિતી સામે આવી છે। ઉત્તર ઝોન, જ્યાં આગળ એરપોર્ટ, સૈદપુર, બોગા, હાંસોલ સહિતના વિસ્તારો છે, સરદારનગર સહિતના વિસ્તારો છે, ત્યાં આગળ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે। અમદાવાદનો પશ્ચિમ વિસ્તાર કે જ્યાં લો ગાર્ડન, સીજી રોડ, આંબાવાડી, ગુલબાઈ ટેકરા, પરિમલ ગાર્ડન સહિતના વિસ્તારો છે, ત્યાં આગળ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે। અમદાવાદના ગોતા વિસ્તારમાં પણ થોડીક મિનિટો પહેલા વરસાદી ઝાપટું હતું તે જોવા મળ્યું હતું। જોકે હાલ તમામ વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, પણ હવામાન વિભાગે આગાહી કરી છે આગામી 2 દિવસની સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની, અને તેમાં અમદાવાદ શહેરમાં પણ હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડશે। તેના ભાગરૂપે થઈને અમદાવાદ શહેરમાં આજે પણ વાતાવરણ છે તેમાં પલટો જોવા મળ્યો હતો, અને અલગ અલગ વિસ્તારો છે તેમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પણ જોવા મળી હતી।